નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે એક્સેલ એન્ટરપ્રાઇઝ નામની કંપનીની જે પ્રિન્ટેડ ઘડિયાળો આવે છે તેની ક્વોલિટી કેવી હોય છે। મેં એક પ્રિન્ટેડ વોચ મંગાવી છે મારા કસ્ટમર માટે, વાઘેલા સરનેમની છે। તો આપણે તેને અનબોક્સિંગ કરીશું અને તેની ક્વોલિટી જોઈશું। ઓકે, તો મિત્રો તમે જોઈને આ પ્રિન્ટેડ વોચ મેં meesho એપ્લિકેશન ઉપરથી મંગાવી છે। તેની ક્વોલિટી ખૂબ જ સરસ છે અને તેની પ્રાઇસ પણ ખૂબ જ સસ્તી છે એકોર્ડિંગ ટુ બીજી વેબસાઇટો કરતાં। લગભગ 190થી લઈને 230ની વચ્ચે તમને આ ઘડિયાળો meesho એપ્લિકેશન ઉપરથી મળી જશે। તો મારા એક્સપિરિયન્સથી કહું છું કે એક્સેલ એન્ટરપ્રાઇઝની ઘડિયાળો ખૂબ જ સારી આવે છે, તેમની ક્વોલિટી પણ ખૂબ જ સારી આવે છે। તમે પણ તમારા મિત્રો, સગા સંબંધી જેને પણ સરનેમવાળી વોચિસ લેવી હોય તો તે જરૂરથી એક્સેલ એન્ટરપ્રાઇઝની વોચિસ મંગાવજો। ઓકે, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી અમારા આવનારા વિડીયો વિશે તમને માહિતી મળતી રહે। વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર।